નો દિવસન પાટડી ધોરણ 12 સાયન્સ વિષય ગણિત પ્રકરણ 3 એનો પાઠ 4 ભણીશું આપણે આજે રેખાઓ બે આપી છે તેની વચ્ચેનું લઘુત્તમ અંતર શોધો લઘુત્તમ અંતર શોધવા માટેનું સૂત્ર લઘુત્તમ અંતર શોધવા માટેનું સૂત્ર AB dot L bar cross M bar L અને M નો ક્રોસ ભાગ્યા તેનું મૂલ્ય લઘુત્તમ અંતર શોધવા માટેનું સૂત્ર સદિશ AB dot લઘુત્તમ અંતર સૂત્ર AB dot L cross M ભાગ્યા મોડમાં L cross M મેઇન મોડ તો ખરો જ મેઇન મોડ તો ખરો હવે આ રેખાઓ આપી છે પહેલી રેખા છે x વત્તા 1 છેદમાં 7 x વત્તા 1 છેદમાં 7 y વત્તા 1 ઓછા 6 y વત્તા 1 ઓછા 6 બરાબર z વત્તા 1 છેદમાં 1 x વત્તા 1 છેદમાં 7 y વત્તા 1 ઓછા 6 z વત્તા 1 છેદમાં 1 બીજી રેખા x ઓછા 3 છેદમાં 1 y ઓછા 5 ઓછા 2 બરાબર z ઓછા 7 છેદમાં 1 ચકલી રેખા છે x વત્તા 1 છેદમાં 7 y વત્તા 1 છેદમાં માઇનસ 6 z વત્તા 1 છેદમાં 1 x ઓછા 3 છેદમાં 1 y ઓછા 5 છેદમાં માઇનસ 2 છે y ઓછા 5 છેદમાં માઇનસ 2 છે એટલે ઓછા 7 છેદમાં 1 7 માઇનસ 6 એ 1 માઇનસ 2 વત્તા 1 વત્તા 1 વત્તા 1 ઉપર તેની જગ્યાએ માઇનસ 2 માઇનસ 5 માઇનસ 7 બરાબર રકમ છે હવે એ બા પહેલા બરાબર ઉપરના પર દીકડો x + 1 = 0 તો x = શું થાય માઇનસ 1 y + 1 = 0 તો y = શું થાય માઇનસ 1 z + 1 = 0 તો z = શું થાય માઇનસ 1 ઉપરના બધા બરાબર દીકડો લઈ લઈએ x + 1 = 0 એટલે માઇનસ 1 y + 1 = 0 એટલે માઇનસ 1 z + 1 = 0 એટલે માઇનસ 1 આ જે ઘટક આવે x + 1 એને આપણે એકવાર કહીએ બીબા x ઓછા 3 બરાબર 0 એટલે x કેટલા 3 y ઓછા 5 બરાબર 0 એટલે y કેટલા 5 z ઓછા 7 બરાબર 0 એટલે z કેટલા થાય 7 x ઓછા 3 બરાબર 0 એટલે x 3 થાય y ઓછા 5 બરાબર 0 એટલે y બરાબર 5 થાય z ઓછા 7 બરાબર 0 એટલે 7 થાય હવે આપણે AB સદિશ શોધવા છે તો સદિશ AB તમને શું કહેવા માંડે છે B માંથી એ બાદ B માંથી બાદ 3 માંથી આ એક બાદ કરો તો 3 માંથી એક એટલે 4 5 માંથી માઇનસ 1 બાદ કરો 1 6 7 માંથી માઇનસ 1 બાદ કરો 7 1 8 AB સદિશ મળી ગયો આપણને નીચેના માંથી બી એટલે બી માંથી એ બાદ AB કેવી શું થાય બી માંથી એ બાદ હવે L દિશા પહેલી હોય L દિશા કહેવાય 7 માઇનસ 6 1 7 માઇનસ 6 1 બીજી હોય નીચે હોય M દિશા કહેવાય બીજા નીચા દિશા નીચે હોય M દિશા કહેવાય 1 માઇનસ 2 અને 1 L લખ્યા M લખ્યા A લખ્યા B લખ્યા AB સદિશ શોધો હવે L ક્રોસ M શોધવો પડશે હવે આપણે L સદિશ અને M સદિશનો ક્રોસ ગુણાકાર કરવો પડશે L સદિશ અને M સદિશનો ક્રોસ ગુણાકાર આપણે જો ઓછી પડી દીધા છે L સદિશ ક્રોસ M સદિશ માઇનસ 6 માઇનસ માઇનસ પ્લસ 2 એટલે માઇનસ 4 થાય માઇનસ 6 એક 6 માઇનસ 2 બરાબર પ્રતિપણ માઇનસ 2 પ્લસ 2 માઇનસ 6 વત્તા 2 એટલે માઇનસ 4 7 એક 7
वचन अगर मैं वचन का दिया और साथ एक साथ साथ कुछ है कि छह पर वचन अगर क्यों हो है माइनस सात में थी एक है तो छह पर वचन अगर कितना माइनस अब आगे का दिया तो साथ कुछ माइनस छह माइनस माइनस प्लस छह माइनस छह बता छह है कि माइनस हाँ माइनस छह माइनस छह था माइनस माइनस प्लस छह हम माइनस छह था अब माइनस माइनस प्लस छह माइनस छह बता देखा जाए कंप्लीट क्लियर है सोल छत्तीस में चौसठ पर नहीं छोड़ना होगा चौक चौक सोल नौ चौक छत्तीस सोल चौक चौसठ चार सामने के लिए चार नौ बने सोल है सोल ने लोग बच्चे ने चार उगंतीस ये उगंतीस वह सूत्र मक्की पर उनके लिए यहाँ पड़े अब बदु जैसे सोल की सूत्र मक्की पर उनके लिए ए बी सो है चार सो आठ आया ए बी सो आया चार सो है आठ आया ए बी सो आया L प्रश्न शू आयो ए बी चार वन L प्रश्न माइनस चार माइनस फोर माइनस आठ आया ए बी शू आया चार सौ आठ आया L प्रश्न शू आयो माइनस चार माइनस छो मैंने माइनस आठ आया ए बी लिखा बी मत ये मत क्या तरी है ए बी लिखा L प्रश्न दिदा अगर तो मोड के मोड मार के प्रश्न के बोल बी एम दी बी एम जब बंदी अनुभव करना करने लगा क्या लगा क्या लगा उन्होंने बताया कि आपको जो कुछ और माइनस हो छाया छाया छत्तीस माइनस छत्तीस राखियों की चौसठ के बाद माइनस चिरमा बेरु बंदी चिरमा बेरु बंदी जो कुछ कुछ और माइनस हो और छाया छाया छत्तीस माइनस छत्तीस राखियों की चौसठ माइनस चौसठ चौसठ ने छत्तीस सौ था सिक्के माइनस एक चौसेव चिन्मा बेरु उपन्दीस बेरु उपन्दीस था और माना नहीं पा रहा है इसको छुट्टी हो दी जाए प्लस दी जाए न बेरु उपन्दीस तो प्लस छः छः दुबड़ा तो अट्ठावन दो एक सौ सोलह छः दुबड़ा तो अट्ठावन दो एक सौ सोलह था तो अट्ठावन न सोलह था उपन्दीस दो अट्ठावन लगा है उपन्दीस दो अट्ठावन लगा है नीचे उपन्दीस एम ना एम अब ये एम ना एम उपन्दीस क्या बोला थे रूट उपन्दीस अन्य दुनिया रूट उपन्दीस लगा है नीचे रूट उपन्दीस एम ना एक रूट उपन्दीस उठ गया तो हमारा रूट ये रूट उपन्दीस अत हमारा डॉग को चेक कर रही है लघु तम मंत्र के को ये रूट उपन्दीस लघु तम मंत्र के को ये रूट उपन्दीस के पुन बयानो पंद्रह नंबर लगा लो कार्तीय सदिश कराए हुए हैं कार्तीय
आधी जो समीकरण को अंश ऊपर जे जे बराबर 0 ले लो x + 1 = 0 और तो x बराबर -1 आयो y + 1 = 0 y = 6 -1 आयो z + 1 = 0 तो z 6 आयो -1 आयो और બીજા સમીકરણ માં એક વાર મળે x + 17 = 0 તો x = 3 y + 5 = 0 y = 5 z + 6 = 0 તો z = 4 એ બી કે સુધા b માં જે વાત n માંથી માઈનસ 1 બાદ કરો તો + 1 4 दिशा બીજું જે આપ્યું છે બીજું એ માઈનસ 2 અને એ તમારી એમ દિશા થાય એટલે એલ અને એમ પછી અગાઉના ચેપ્ટરમાં આપણે ક્રોસ ગુણાકાર ભણી ગયા છીએ 10 ચેપ્ટરમાં ક્રોસ ગુણાકાર કરી તો 7 અને 1 માટે 2 તો માઈનસ 6 વત્તા 2 માઈનસ 4 7 ઓછા 1 એટલે 6 વચન ઘટક માઈનસ માઈનસ 6 1 માટે 6 માઈનસ 14 વત્તા 6 એટલે માઈનસ 8 હવે આનું મૂલ્ય શું થશે વર્ગ સરવાળો રૂટ માઈનસ 4 નો વર્ગ માઈનસ 6 નો વર્ગ 36 માઈનસ 8 નો વર્ગ 64 सरवाळो करो तो पहला शू कर चार सामान्य काटा सरवाळो करता पहला आपण चार सामान्य काढिए तो शू थाय 16 मध्ये चार सामान्य काढले 4 ने 37 मध्ये चार सामान्य काढले 9 ने 64 मध्ये चार सामान्य काढले 16 ने 4 ने वर्ग 2 थाय 16 ने 25 ने 4 29 એટલે √29 થાય શું થાય √29 એટલે √29 થયા એ બીજું કીધો l ક્રોસ m અને મોડ l ક્રોસ m કી દીધા ગોળ ગુણાકાર કરો પહેલું પહેલું માઇનસ 16 માઇનસ 36 અને માઇનસ 64 જે પહેલું તો બધી 64 ને 36 16 અને 16 116 માઇનસ 116 છે તો 229 અંતર ક્યારેક માઇનસ ના હોય એટલે સૂત્ર લખો ત્યારે ખાસ માનક લખવાનું ભૂલવાનું નહીં 116 ભાગ્યા 2 એટલે શું આવે 58 આવે નીચે √29 58 ના સુભાગ પડે √29 58 2 એમ 29 ના ભાગ પડે √29 √29 1 √29 ઉડી જાય એટલે સૂર્ય 2 √29 આ તો લઘુત્તમ અંતર ન્યૂનતમ અંતર ટૂંકામાં ટૂંકું અંતર કે તો એક જ કહેવાય લઘુત્તમ અંતર કે ન્યૂનતમ અંતર કે ટૂંકામાં ટૂંકું અંતર કે બે શું કહેવાય એક જ કહેવાય લઘુત્તમ અંતરનું સૂત્ર કે ન્યૂનતમ અંતર કે ટૂંકામાં ટૂંકું અંતર કે તમારે આ સૂત્ર લેવાનું આખું ભણવા બીજો દાખલો જોઈએ -10 3 1 8 3 7 3 10 10 6 10 એટલે 0 2
બેની ડોટ બેની બેની રેખા જે એ દિશાનો ડોટ પ્રોડક્ટ શું આવી ગયો 0 આવી ગયો એટલે શું કહેવાય પરસ્પર લંબ છે તેમ કહેવાય પરસ્પર લંબ છે તેમ કહેવાય બે રેખા આપી લે હોય અને લંબ સાબિત કરો કે તો બે રેખાની દિશાનો ડોટ ગુણાકાર 0 આવી ગયો બે રેખાની દિશાનો ડોટ ગુણાકાર 0 આવી ગયો પરસ્પર લંબ છે તેમ કહેવાય સદિશ L અને સદિશ M ની દિશામાં ડોટ ગુણાકાર 0 થઈ જાય એટલે માટે બે રેખાઓ પરસ્પર લંબ છે તેમ કહેવાય પરસ્પર લંબ માટે શરત શું થાય સદિશ L અને સદિશ M ની ડોટ ગુણાકાર કેટલો થવો જોઈએ 0 થવો જોઈએ તો પરસ્પર લંબ કહેવાય એ આપણે લઘુત્તમ અંતરનો દાખલાનો અભ્યાસ કર્યો પરસ્પર લંબ હોય તેનો અભ્યાસ કર્યો નેક્સ્ટ વિડિયોમાં આપણે બીજા દાખલાનો આપણે અભ્યાસ કરીશું